नर्मदा जिल्लामां लॉकडाउननी वच्चे राजपीपळानी शाळा द्वारा आपवामां आवतुं ऑनलाइन शिक्षण विद्यार्थी माटे फायदारूप बन्युं छे। कोरोना वायरसनी महामारीना कारणे हालमां चाली रहेला लॉकडाउननी शाळा कॉलेजो बंद छे अने प्राथमिक शाळा तेमज 9 अने 11 ना विद्यार्थीओने पण मास प्रमोशन आपवामां आव्युं छे। जो के धोरण 10 अने 12 ना विज्ञान प्रवाहना विद्यार्थीओनुं शिक्षण बगड़े नहीं ते माटे राजपीपळानी नवदुर्गा हाईस्कूल द्वारा एक एप द्वारा ऑनलाइन शिक्षण आपवामां आवी रह्युं छे, जेमां विद्यार्थियों ने मुख्य विषयों ने शिक्षण आपवामां आवे छे। जेना कारणे लॉकडाउन की स्थिति में ऑनलाइन शिक्षण विद्यार्थियों माटे खूब ज फायदारूप साबित थयुं छे। घणा ज खुश छे के लॉकडाउन होवा छतां के घरनी बहार न निकळवानुं मळतुं होवा छतां पण घरे बैठा ज स्कूल जेवो अनुभव करी रह्या छे। एमना समयनो सदुपयोग करी रह्या छे, जेथी करीने एमने एमनी बोर्डनी परीक्षाओनुं टेन्शन थोड़ू ओछू थई रह्युं छे, केम के एमनुं सतत अभ्यासक्रम चालू छे, भणवानुं चालू छे अने एमनुं मूल्यांकन पण थई रह्युं छे। तो विद्यार्थीओ आ बाबतथी घणा ज खुश छे। हा, तो अत्यारे ધોરણ 9 અને 11 સાયન્સના વિદ્યાર્થીઓને સરકારશ્રીના આદેશ મુજબ માસ પ્રમોશન આપી દેવામાં આવી છે અને અત્યારે સરકારશ્રીનો પરિપત્ર પણ 2 દિવસ પહેલાં થઈ ગયો છે, તો એમની માર્કશીટ કઈ રીતે બનાવવાની છે એ પણ સૂચના આપી દીધી છે। તો અમારી શાળાએ એ પ્રગતિપત્રક બનાવવાના પણ શરૂ કરી દીધા છે, તેમજ જે વિદ્યાર્થીઓ હવે 10 અને ધોરણ 12 સાયન્સમાં આવ્યા છે તે વિદ્યાર્થીઓને આ લોકડાઉનમાં ઘરે શૈક્ષણિક કાર્ય એમનું ન બગડે તે હેતુથી અમે ધોરણ 10 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એક મોબાઈલ એપ દ્વારા ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરેલ છે અને આ શિક્ષણ કાર્ય અમારું 12 એપ્રિલથી શરૂ થઈ ગયેલ છે। જો અમારા આ શિક્ષણ કાર્યમાં આપણી ગુજરાત રાજ્યના કે રાજપીપળા શહેરની અન્ય શાળાના વિદ્યાર્થીઓ પણ જો જોડાવા માંગતા હોય તો અમે એમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ અમે પણ એમને શિક્ષણ આપવા માટે તૈયાર છીએ। આ માટે એમને અમારી શાળાનો સંપર્ક કરવાનો રહેશે, જેથી એ લોકો પણ અમારો આ શૈક્ષણિક કાર્યનો લાભ લઈ શકે છે। અમે જે આ જે શિક્ષણ કાર્ય કરાવીએ છીએ એમાં અમે એમને જે ઓનલાઈન જે શિક્ષણ કાર્ય ભણાવીએ છીએ ને એ બધું જ એમને PDF ફાઇલ બનાવી એમના અમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવામાં આવે છે। એ PDF ફાઇલનું એ લોકો હોમવર્ક કરી મોઢે કરી અમને પાછું પરત અમને મોકલે છે, જેની અમે વોટ્સએપમાં અમે ચકાસણી કરી એ વિદ્યાર્થીઓને પાછું અમે પ્રોત્સાહન આપીને વેરી ગુડ લખીને પણ મોકલીએ છીએ। અને જો કંઈક એમને લખવામાં ભૂલ થઈ હોય તો એનું પણ અમે મેસેજ કરીને એમને કહીએ છીએ કે તમારાથી આ ભૂલ થઈ છે, તો એ ભૂલ પણ એ લોકો સ્વીકારે છે। મારું નામ વિરલ પટેલ, આચાર્ય